हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारुं स्वागत छे। आजे आपणे बनावीशुं અથાણાનો मसालो। आने मेथियो मसालो पण कहेवाय छे। तो मित्रों, અથાણાની सीजन आवी गई छे, तो અથાણા बनाववा माटे અથાણાનો मसालो बनावવો खूब ज जरूरी छे। आ मसालो तमे दाळमां नाखशो तो दाळनो टेस्ट पण सरस आवशे અને આપણે જે અથાણા બનાવીએ તેમાં પણ આ મસાલો ઉમેરી શકો છો। અને હા, આપણે રોજ કાચા અથાણા બનાવીએ જેવા કે ચીભડા, ટીંડોરા, કાજી કેરી, કાચા પપૈયાના અથાણામાં પણ આ મસાલો ઉમેરી શકાય છે। તો જમવાનો સ્વાદ વધારી દે તેવો ટેસ્ટી મસાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા એકદમ ચટાકેદાર અથાણાનો મસાલો બનાવવા માટે આપણે મસાલામાં ઉમેરવાનું તેલ ગરમ મૂકીશું। તો તેના માટે મેં 1/4 કપ તેલ ગરમ મૂક્યું છે। તેલમાં આ રીતે થોડા કુરિયા નાખો એટલે કુરિયા તરત જ ઉપર આવે તો માનવું કે તેલ અથાણાના મસાલા માટે તૈયાર છે। તો તેલ ગરમ થઈ ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। હવે આપણે મસાલામાં ઉમેરવાનું નિમક શેકી લઈશું। તો તેના માટે 1/4 કપ નિમક લઈશું। અથાણાનો મસાલો અથવા અથાણું ખરાબ થઈ જતું હોય તો તેમાં તમે નિમક શેકીને ઉમેરજો। નિમકમાં રહેલા મોઇશ્ચરના લીધે આપણા અથાણા કે અથાણાનો મસાલો ખરાબ થઈ જતો હોય છે। તો આ રીતના નિમક એકાદ મિનિટ માટે શેકી લઈશું એટલે નિમકમાં રહેલ મોઇશ્ચર દૂર થઈ જશે અને આપણો મસાલો લાંબા સમય સુધી સારો રહેશે। તો નિમકને એકાદ મિનિટ જેવું શેકી લીધું છે। તો નિમકનો કલર ચેન્જ ના થાય તેનું ખાસ ધ્યાન રાખજો। હવે ગેસની ફ્લેમ બંધ કરીને નિમકને ઠંડુ થવા દઈશું। નિમક ઠંડુ થાય છે ત્યાં ફટાફટ અથાણાના મસાલાની તૈયારી કરીએ। તો તેના માટે મિક્સર જાર લઈશું। તેમાં અડધો કપ મેથીના કુરિયા લઈશું। આપણે અહીંયા માપ લીધું છે તેમાંથી 200 ગ્રામ જેટલો મસાલો તૈયાર થશે। મેં અહીંયા કપનું માપ લીધું છે। તમે તમારા ઘરમાં રહેલ કોઈ પણ કટોરીનું માપ લઈ શકો છો। આ કુરિયાને અધકચરા વાટી લઈશું। એકદમ પાવડર નથી કરવાનો, મિક્સરને ચાલુ કરીને તરત જ બંધ કરી દેવું। તો તમે જોઈ શકો છો મેથીના કુરિયાને અધકચરા ક્રશ કરી લીધા છે। તો તેને મોટા વાસણમાં લઈ લઈશું। તો થોડું પહોળું વાસણ હોય તેવું લેવાનું। આપણે મેથીના કુરિયા લીધા છે તેના કરતાં અડધા રાઈના કુરિયા લઈશું। તો 1/4 કપ રાઈના કુરિયાને પણ અધકચરા ક્રશ કરી લઈશું। અધકચરા ક્રશ કરેલા રાઈના કુરિયાને પણ મેથીના કુરિયા સાથે વાસણમાં લઈ લઈશું। હવે 2 ચમચી વરિયાળીને પણ અધકચરી ક્રશ કરીશું। રાઈ મેથીના કુરિયાની જેમ જ વરિયાળીને ક્રશ કરીશું। જો તમારે વરિયાળી ના નાખવી હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો। હવે આમાં આપણે અડધી ચમચી હિંગ લઈશું। હવે બધા મસાલા તૈયાર થઈ ગયા છે તો હવે આપણે તેલ ગરમ કરીને રાખ્યું છે તે તેલને હિંગની ઉપર રેડવાનું છે। તેલ રેડીને તરત જ તેની ઉપર પ્લેટ ઢાંકી દેવાની। હવે 3 મિનિટ માટે આને ઢાંકીને રહેવા દઈશું એટલે હિંગની જે સુગંધ છે તે મસાલામાં સરસ રીતના બેસી જાય। તેલ એકદમ ગરમ નથી પણ સાવ ઠંડુ તેલ પણ નહીં ઉમેરવાનું, થોડું ગરમ હોય તેવું તેલ ઉમેરવાનું છે। 3 મિનિટ પછી પ્લેટને લઈ લઈશું અને બાકીના મસાલા કરીશું। અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું। હળદર વધારે નથી ઉમેરવાની, જો હળદર પાવડર વધારે ઉમેરશો તો મસાલાનો કલર પીળો થઈ જશે, લાલ નહીં રહે। હવે છેલ્લે શેકેલું નિમક છે તે ઉમેરીને સારી રીતના મિક્સ કરી દઈએ। તો તમે જોઈ શકો છો આપણું પરફેક્ટ માપ છે। તો આપણે જે તેલ ઉમેર્યું છે તે પણ સરસ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે। બધું સરસ રીતના મિક્સ પણ થઈ ગયું છે। હવે લાલ મરચું પાવડર ઉમેરીશું।
પણ જો આ મિક્સર ગરમ હોય તો લાલ મરચું પાવડર થોડી વાર પછી ઠંડુ થાય પછી જ ઉમેરવું. જો તમે ગરમ મિક્સર હશે અને લાલ મરચું પાવડર ઉમેરી દેશો તો તમારા અથાણાના મસાલાનો કલર કાળો પડી જશે. હવે 1/4 કપ લાલ મરચું પાવડર ઉમેરીશું. આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે અને હા ખાસ નવું મરચું પાવડર લેવાનું એટલે અથાણાનો કલર ખૂબ જ સરસ આવશે. હવે સારી રીતના મિક્સ કરી દઈએ. જો તમારે આ મસાલો સ્પાઇસી જોતો હોય તો આમાં તમારે થોડા તીખા મરચાંનો પાવડર ઉમેરવો. હવે હાથથી મસાલાને સારી રીતના મિક્સ કરી લઈએ. મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે તો તમે જોઈ શકો છો જેને બાકી એકદમ બજાર જેવો જ કલર અને ખાસો તો સ્વાદ પણ તેવો જ અને ઘરે ખૂબ જ સહેલી રીતથી બનાવી શકાય. તો બજાર કરતાં ચોખ્ખો સસ્તો તો પછી ઘરે જ બનાવાય ને, તો જરૂર એક વખત ટ્રાય કરજો. આમ અથાણાના મસાલાને તમે કાચની બરણીમાં ભરીને 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. આ અથાણાના મસાલામાંથી કેરી ગુંદાનું અથાણું, ખાટી કેરીનું અથાણું પણ બનાવી શકો છો. આ મસાલાને તમે ચણા મેથીના અથાણામાં પણ નાખી શકો છો. આ મસાલાને તમે ખીચું કે ખાખરા પર સ્પ્રિંકલ કરીને ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અત્યારે અથાણાની ફૂલ સિઝન છે તો તમે પણ આવા નવા નવા અથાણા બનાવીને સર્વ કરો. મેથીનો મસાલો સરસ રીતના તૈયાર થઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવે છે. કલર તો જુઓ તમે કેટલો સરસ આવ્યો છે. તો છે ને બાકી એકદમ બજાર જેવો જ મસાલો, તો તેને સર્વ કરીશું. આ મેથી મસાલાને તમે 12 મહિના સ્ટોર કરીને બહુ બધી વાનગીમાં તેનો ઉપયોગ કરી શકો છો. અને અત્યારે તો કેરીની સિઝન છે એટલે અથાણા પણ બનાવી શકો છો. મસાલો એટલો ટેસ્ટી અને કલરફુલ બન્યો છે ને કે જોતા જ અથાણું બનાવવાનું મન થઈ જાય. તો જરૂર એક વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.